ફૂડીઝ, તો આજે હું તમારી સાથે પરફેક્ટ રીત સાથે વરસાદમાં ખાવાની મજા પડી જાય તેવી ખારીપુરીની રેસીપી શેર કરવા જઈ રહી છું। જેના માટે મેં આ 250 mlનું મેઝરિંગ કપ છે, એની મદદથી 2 કપ જેટલો ઘઉંનો રોટલીનો લોટ લીધો છે। હવે આ પૂરી તેલવાળી ન બને અને લાંબા સમય સુધી કોરી રહે, સાથે ક્રિસ્પી રહે, એ માટે કરીને આપણે 1/4 કપ જેટલો એની અંદર ચણાનો લોટ એટલે કે બેસન ઉમેરીશું। સાથે આપણે સ્વાદ અનુસાર મીઠું નાખીશું, હાફ ટીસ્પૂન જેટલી હળદર પાવડર અને 1 ટેબલસ્પૂન જેટલો કાશ્મીર લાલ મરચું પાવડર નાખીશું। 1 ટેબલસ્પૂન જેટલો આપણે આની અંદર ધાણા જીરું પાવડર નાખીશું। સાથે હવે આની અંદર આપણે 5 થી 6 ચપટી જેટલી હિંગ નાખીશું। હવે પૂરી પચવામાં સરળ રહે અને એનો ટેસ્ટ ઇન્હાન્સ થઈને આવે એ માટે કરીને હાફ ટીસ્પૂન જેટલા અજમાને આવી રીતે હાથોની મદદથી ક્રશ કરીને લેશું। અજમાનો ટેસ્ટ ફ્રેન્ડ્સ પૂરીમાં ખૂબ જ ટેસ્ટી લાગે છે, એટલે જરૂરથી જો ટ્રાય ન કર્યું હોય તો એકવાર આ રીતે ટ્રાય કરજો। હવે આ ખારી પૂરીનો સ્વાદ 100 ગણો વધારવા માટે આપણે એક ઇન્ગ્રેડિયન્ટ ઉમેરીશું, જે છે કસૂરી મેથી। તો કસૂરી મેથીને મેં પહેલાં કઢાઈમાં થોડીક શેકી લીધી હતી। તો શેકેલી કસૂરી મેથીનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે, જે મેં 1 ટેબલસ્પૂન જેટલી લીધી છે ને આવી રીતે હાથોની મદદથી ક્રશ કરીને આપણે નાખી છે। હવે આની અંદર આપણે નટી સ્વાદ આવવા માટે 1 ટેબલસ્પૂન જેટલા તલ નાખીશું। ચિંતા ના કરીશો, તળતી વખતે તમારા તલ બિલકુલ પણ બહાર નહીં નીકળે। હવે પૂરીમાં સ્વાદ અને ચટપટો ટેસ્ટ આપવા માટે આપણે અહીં ચાટ મસાલો નાખી રહ્યા છીએ। તો અત્યારે આપણે હાફ ટીસ્પૂન જેટલો ચાટ મસાલો નાખી રહ્યા છીએ। તમે ઈચ્છો તો આની જગ્યાએ આમચૂર પાવડરનો પણ ઉપયોગ કરી શકો છો, આનાથી પૂરી આપણી ચટપટી બને છે। હવે આની અંદર આપણે મોણ માટે તેલ નાખીશું। તો હંમેશા ધ્યાન રાખવાનું, જ્યારે પણ તમે ખારી પૂરી બનાવો તેમાં મોણનો ભાગ બહુ જ ઓછો હોય છે। તો આટલા લોટ સામે આપણે અત્યારે 1.5 ટેબલસ્પૂન જેટલું જ તેલ લીધું છે, એટલે કે ઘરની જે મોટી 1.5 ચમચી હોય એટલું જ, એનાથી વધારે આપણે તેલ નથી નાખવાનું। જો વધારે તેલ નાખીશું તો પૂરીમાં તેલ ભરાય છે। હવે પહેલાં સૌ પ્રથમ બધી વસ્તુઓને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું। તો આવી રીતે બધા મસાલા એકમાં સારી રીતે લાગી જાય એટલે આવી રીતે મસળીને આપણે પહેલાં મોણને મિક્સ કરી લેવાનું છે। હવે પૂરી લાંબા સમય સુધી ક્રિસ્પી રહે એ માટે કરીને આપણે આમાં એક સિક્રેટ ઇન્ગ્રેડિયન્ટ ઉમેરીશું, જે છે સોજી। જો તમારા ઘરમાં સોજી ન હોય તો તમે રવાનો પણ ઉપયોગ કરી શકો છો। તો અત્યારે આપણે 1 ટેબલસ્પૂન જેટલી સોજી નાખી છે અને ફરી પાછું સારી રીતે મિક્સ કરી લેશું। હવે આની અંદર આપણે થોડું કરીને પાણી નાખીશું। તો અત્યારે મેં 1 કપ જેટલું પાણી લીધું છે। પાછળથી આ પાણીની કેટલી જરૂરિયાત આપણે પડે છે એટલું હું તમને મેન્શન કરી દઈશ। તો આવી રીતે થોડું કરીને આપણે પાણી લેવાનું છે, એક ભેગું પાણી નથી નાખી દેવાનું, કારણ કે પૂરીનો લોટ હોય છે થોડોક કઠણ હોય છે। તો આવી રીતે ધીરે ધીરે જ પાણી નાખવાનું છે। અહીં તમે જોઈ શકો છો આ રીતનો આપણે કઠણ લોટ જોઈશે। તો ટેક્સચર જોઈને તમને ખ્યાલ પડી જતો હશે કે કેટલો કઠણ લોટ આપણે બાંધેલો છે। હવે આ લોટને રેસ્ટ આપવું જરૂરી છે। રેસ્ટ આપવાથી એક તો મસાલા ચડી જશે અને સાથે સાથે પૂરી પણ સરસ બનશે। અહીં તમે લોટનું ટેક્સચર જોઈ શકો છો તે કેટલું કઠણ છે। હવે પ્લેટ ઢાંકીને આપણે આને મૂકી દઈશું સાઈડમાં। હવે હું તમને આમાં બતાવી દઉં કે આટલા પાણીની આપણે જરૂરિયાત પડી છે। તો આપણે ટોટલ 1 કપ જેટલું પાણી લીધું હતું। હવે આમાં જે પાણી વધ્યું છે તો એ 1/4 કપ મેઝરિંગ કપની મદદથી આપણે માપી જોઈએ ને તો 1/4 કપ બચે, એનાથી થોડુંક ઓછું બચે છે। તો આટલા પાણીની જરૂરિયાત પડી છે આપણે। હવે આ લોટને આપણે પર 10 મિનિટ સુધી રેસ્ટ આપી લીધો છે। 10 મિનિટ પછી તમે જોઈ શકો છો કે એનામાં આ રીતના વ્હાઇટ સ્પોટ આવી ગયા છે। દેટ મીન્સ કે આપણો લોટ છે પ્રોપર સેટ થઈ ગયો છે। હવે એકવાર આપણે મસળી લેશું। તો બાજુમાં મેં તેલ ગરમ કરવા માટે મૂકી દીધું હતું। તો આવી રીતે આપણે લોટને મસળીને લેવાનો છે। તો એકવાર હું જે ગરમ તેલ છે એમાં થોડુંક હું ડીપ કરી લઈશ, બહુ નથી કરવાનું। જોઈ શકો છો કેટલું મેં બિલકુલ હલકું એવું ડીપ કર્યું છે, જેથી લોટ છે હાથમાં ચીપકે નહીં। અને હવે આવી રીતે આપણે નાના લુવા કરી લઈશું। તો એક મોટો લુવો લીધો છે, ત્યારબાદ આપણે આવી રીતે નાના લુવા કરી લેવાના છે। તો હું જ્યારે પણ પૂરી બનાવું ને ત્યારે પહેલાં 7-8 પૂરી વણી લેવાનું પ્રિફર કરું છું, ત્યારબાદ એને હું તળતી જાઉં છું। તો એ થોડુંક વધારે કન્વિનિયન્ટ રહે છે। તો આવી રીતે પહેલાં લુવા કરી લેવાના અને પછી આપણે એક બાય એક એને વણતા રહીશું। બાજુમાં આપણે મીડિયમ ફ્લેમ ઉપર તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે। હવે જો તમારી પૂરી વણતી વખતે બધી બાજુથી સરખી ન વણાતી હોય તો આવી રીતનો જે જાડું વેલણ આવે છે એનો ઉપયોગ કરશો તો ફટાફટ અને બધી બાજુથી ઇક્વલ પૂરી આપણી વણાય છે। તો અમારા ઘરમાં થોડીક મોટી પૂરી ખાવાનું બધા પસંદ કરે છે, એટલે મેં મોટી સાઇઝ રાખી છે। તો તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ પૂરીની સાઇઝ ઉપર નીચે કરી શકો છો। અહીં જોઈ શકો છો ના તો બહુ ઝીણી છે ના તો બહુ જાડી છે, મીડિયમ થિકનેસની આપણે આવી રીતે પૂરી વણવાની છે। તો પૂરી વણતી વખતે આપણે અઠામણનો ઉપયોગ નથી કરવાનો, કારણ કે તેલ પછી કાળું પડી જાય છે।
અને પૂરી ખાતી વખતે પણ લોટ જેવું લાગે છે. તો હલકો એવું લોયાને મેં બાજુમાં તેલ ગરમ કરેલું હતું એનામાં બોળતી જાઉં છું અને આવી રીતે મેં પૂરી વણી લીધી છે. હવે અહીં એક ટીપ શેર કરવા માંગીશ. જો બહુ ઓછું તેલ વાપરવું હોય તો આવી રીતે જે આપણી રોટલી શેકવાની તવી હોય એનામાં તેલ લેશો તો તેલ ઓછું બગડે છે અને તવી આવી ઊંડી હોય એવી જ પ્રિફર કરવાની. ફ્લેટ તવીમાં પૂરી તમારી નહીં તળાય. તો ગેસની ફ્લેમ અત્યારે મેં હાઈ રાખી છે. તેલ ગરમ કરી લીધા બાદ હાઈ ફ્લેમ ઉપર જો પૂરી તળશો તો પૂરી ફૂલશે પણ ખરી અને એનામાં તેલ પણ નહીં ભરાય. જો તમે સ્લો ફ્લેમ ઉપર પૂરીને તળો છો અથવા તો મીડિયમ ફ્લેમ ઉપર તળો છો તો ધીરે ધીરે એનામાં તેલ ભરાય છે, કારણ કે એ પૂરીને તળાતા વાર લાગે છે. તો જ્યારે આવી રીતે ફટાફટ પૂરી તળાઈને બહાર નીકળતી આવશે તો ઉપરથી ક્રિસ્પી પણ હશે અને અંદરથી સોફ્ટ પણ હશે. પૂરીનું ટેક્સચર જોઈને તમને ખબર પડી ગઈ હશે કે કેટલી કોરી પૂરી આપણી તૈયાર થઈ છે. જોઈ શકો છો બિલકુલ પણ ઓઇલ નથી અને આ પૂરી અંદરથી પણ ખાશો તો પણ એ કોરી જ રહેશે. અને ટ્રાવેલિંગમાં પણ જો તમે આ પૂરી લઈ જાઓ છો તો એ પૂરી તેલ બિલકુલ પણ નહીં મૂકે. હવે હું તમને અહીંયા બતાવી દઈશ કે જો સ્લો ફ્લેમ ઉપર તમે પૂરી તળો છો તો એ કેવી તૈયાર થાય છે. તો આવી રીતે વન બાય વન આપણે બધી પૂરીને તળી લેશું. તમે જોઈ શકો છો પૂરી તળતી વખતે જ્યારે તમે પૂરી નાખો તો આવી રીતે ઉપરથી ઝારાથી પ્રેસ કરવાનું હોય છે, જેથી અંદર વરાળ ભરાય છે અને પૂરી આપણી ફૂલીને તૈયાર થાય છે. તો આ વસ્તુનું ધ્યાન રાખવાનું છે. અમારા ઘરમાં થોડીક આકરી પૂરી ખવાય છે, એટલે કે આવી રીતના બ્રાઉન સ્પોટ આવે એવી બધા પ્રિફર કરે છે, એટલે અમે એવી તળીએ છીએ. જો તમારા ઘરમાં થોડીક માઠી પૂરી ખવાતી હોય તો તમે એવી તળી શકો છો. હવે અહીંયા તમે જોઈ શકો છો કે મેં સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર આ પૂરીને તળી છે અને તમે જોઈ શકો છો ઉપરથી તેલ ભરાવાનું ચાલુ થઈ ગયું છે. એટલે તમને ખ્યાલ પડે એ માટે કરીને જ આ પૂરી મેં તળી છે. તો ઓલવેઝ હાઈ ફ્લેમ ઉપર જ તમારે પૂરી તળવાની છે. તો તમે જોઈ શકો છો તેલવાળી પૂરી દેખાય છે અને જે પહેલી પૂરી હતી એ આપણી ઉપરથી કોરી પૂરી હતી. તો આવી રીતે મેં બધી પૂરીઓને તળી લીધી છે. તો વરસાદની સિઝનમાં આ પૂરી અમારી કોફી અને લસણની ચટણી સાથે સર્વ થતી હોય છે. આ પૂરી જોઈ શકો છો જે આપણે ધીમા ગેસે તળી દઈએ છે અને આ બધી પૂરીઓ છે એ હાઈ ફ્લેમ ઉપર તળાયેલી છે. તો આ જે લસણની સ્પેશિયલ ચટણી છે એ મારા સાસુમાના હાથની છે. એના જેવી ચટણી મારી પણ નથી થતી. જો તમને આ ચટણીની રેસિપી જોઈતી હોય તો મને કમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો. હું જરૂરથી એમનો વિડીયો તમારી સાથે શેર કરીશ. જોઈ શકો છો તોડ્યા બાદ પણ પૂરી અંદરથી કોરી લાગે છે, ક્યાંયથી પણ એ તેલવાળી નથી. તો વિડીયો કોઈ પણ કારણસર ગમે હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. થેન્ક યુ સો મચ.